Good morning, students. I am Niyati Kotecha, welcoming you all to the class of Managerial Economics. In our last lecture, that is in part number 3, we have gone through the concept of accounting cost and economic cost. Okay, so in this part, that is in part number 4, we are going to learn what is the meaning of short run cost and what is the meaning of long run cost. Okay, so let us start with short run cost. So, the short run is a period of time in which output can be increased or decreased by changing only the amount of variable factors such as labor, raw material, chemicals, etc. That means short period માં જ્યારે પણ કોઈ પણ શોર્ટ પીરિયડમાં જો આપણે કોઈ પણ પ્રોડ્યુસરને પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું હોય કોઈ પણ પ્રોડક્ટનું અથવા ડિક્રીઝ કરવું હોય તો તે કેવી રીતે કરી શકે છે બાય ચેન્જિંગ ધ વેરિયેબલ ફેક્ટર્સ સચ એઝ લેબર રો મટીરિયલ્સ કેમિકલ્સ એક્સેટ્રા ફોર એક્ઝામ્પલ કોઈ પણ પ્રોડ્યુસરને પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું છે ઓકે તો શોર્ટર પીરિયડ ઓફ ટાઈમમાં એ લેબરને વધારશે કે થોડા વધારે લેબર નો યુઝ કરશે થોડા વધારે રો મટીરિયલનો યુઝ કરશે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવા માટે In the short run, quantities of fixed factors such as capital equipment, factory building, top management personnel, etc. cannot be varied or we can say cannot be changed. Okay, so short period of time માં factory તો એને જ રહે પ્રોડક્શન કરવા માટે પછી કેપિટલ ઇક્વિપમેન્ટ દેટ મીન્સ જે કાંઈ પ્રોડક્શન કરવા માટેના જે કાંઈ મશીનરી છે એ તો એની જ રહી અને જો એ મશીનરીમાં પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું હોય તો આપણે એટલા લેબર ઓપરેટર્સ વધારે રાખવા પડે એટલું રો મટીરિયલ વધારે યુઝ કરવું પડે વધારે પ્રોડક્શન કરવા માટે ઓકે ધેન ટોપ મેનેજમેન્ટ પર્સોનેલ મીન્સ કે જે કાંઈ કંપની મેનેજ કરવાવાળા કી પીપલ્સ હોય ટોપ મેનેજમેન્ટ એને તો આપણે બદલી ના શકીએ ઇન શોર્ટ ટર્મ ઓકે Thus, in the short run, firm cannot build a new plant or abandon it an old one. કે શોર્ટ પીરિયડમાં જ્યારે પણ કોઈ પણ પ્રોડ્યુસરને વધારે પ્રોડક્શન કરવાની જરૂર પડે તો તે ઇઝીલી રો મટીરિયલ અને લેબરને ઇન્ક્રીઝ કરીને પ્રોડક્શન વધારી શકે છે શોર્ટ પીરિયડ ઓફ ટાઈમમાં કોઈ પણ પ્રોડ્યુસર નવી ફેક્ટરી તો ના નાખી શકે અથવા પ્રોડક્શન એટલું ઇન્ક્રીઝ ના થઈ જાય કે નવી ફેક્ટરીની જરૂર પડે શોર્ટ પીરિયડ ઓફ ટાઈમમાં ઓકે If the firm wants to increase its output in the short run, it can only do by using more labor and more raw materials. It cannot increase its output in short run by expanding the capacity of its existing plant or building a new plant with a larger capacity. મેં હમણાં કીધું એમ કે જો કોઈ પ્રોડ્યુસરને પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું હોય શોર્ટ પીરિયડ માટે તો એ ઇઝીલી લેબરને વધારે યુઝ કરીને અથવા રો મટીરિયલનો વધારે યુઝ કરીને કરી શકે છે એના માટે કંઈ નવી ફેક્ટરીની કે નવી મશીનરીઝની જરૂર પડતી નથી ફોર શોર્ટર પીરિયડ ઓફ ટાઈમ Thus, the short run is a period of time in which the quantities of variable factors can be varied while the quantities of fixed factors remained unchanged. What is the meaning of variable factors can be varied? Variable factors are those factors which are varies with production. For example, raw material. કે raw material ને વધારવું પડે જો આપણે પ્રોડક્શન વધારવું હોય તો ઓકે પહેલાં 10,000 પેકેજીસ આપણે પ્રોડ્યુસ કરતા હોય હવે આપણે 12,000 પેકેજીસ પ્રોડ્યુસ કરવા છે તો એ 12,000 પેકેજીસ પ્રોડ્યુસ કરવા માટે આપણે એટલું વધારે રો મટીરિયલ જોશે અને વધારે લેબર્સ જોશે એક્સ્ટ્રા 2,000 પેકેજ પ્રોડ્યુસ કરવા માટે ઓકે સો ધેટ ઇઝ નોન એઝ વેરિયેબલ ફેક્ટર્સ ધેટ મીન્સ રો મટીરિયલ્સ એન્ડ લેબર્સ ધેટ આર needed more if we want to make a more production okay while the quantities of fixed factors remains unchanged. What is the meaning of fixed factors means ફેક્ટરી બિલ્ડિંગ હોય કોઈ એક સ્પેસિફિક મશીનરી હોય ઓકે સો એને આપણે ફિક્સ્ડ રાખીએ છીએ ઇન શોર્ટ પીરિયડ
કે જ્યારે પણ કોઈ કંપનીને પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું હોય શોર્ટ પીરિયડમાં, શોર્ટ રનમાં, તો તેને આખી નવી ફેક્ટરીની રિક્વાયરમેન્ટ ન થાય કે 10,000 પેકેજીસ પ્રોડ્યુસ કરતા હોય ને અચાનક થોડીક ડિમાન્ડ વધે, સિઝન આવે તો વધારે પ્રોડક્શનની જરૂર પડે. સો 12,000 પ્રોડક્શન પ્રોડ્યુસ કરવાની જરૂર પડે. સો ખાલી ઓનલી 2,000 પેકેજીસ માટે આપણે નવી ફેક્ટરીની રિક્વાયરમેન્ટ ના રહે. ઓનલી લેબર થોડા વધારે જોઈએ અને થોડું રો મટીરિયલ વધારે જોઈએ એક્સ્ટ્રા 2,000 પેકેજીસ પ્રોડ્યુસ કરવા માટે. Okay, so in the short run, factory building, specific machineries, heavy machines are remained unchanged, while variable factors like raw material and labors are required more for producing more products. Okay, so short period માં, short run માં જો આપણે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું હોય તો વેરિયેબલ ફેક્ટર્સ ચેન્જ થાય છે અને ફિક્સ્ડ ફેક્ટર્સ રિમેન્સ અનચેન્જ. કે શોર્ટ રનમાં જો કોઈ પણ પ્રોડ્યુસરને પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું છે તો ઇટ કેન ઓનલી ઇન્ક્રીઝ બાય ઓનલી ચેન્જ ઇન રો મટીરિયલ એન્ડ લેબર. ઓનલી રો મટીરિયલ અને લેબરનો યુઝ કરીને એ પ્રોડક્શન ઇન્ક્રીઝ કરી શકે છે શોર્ટ રનમાં, અને નવી ફેક્ટરીની રિક્વાયરમેન્ટ નથી હોતી શોર્ટ રનમાં. ઓકે, સો that is known as short run costs. So let us better understand with an example. For example, a company is producing ice cream. કોઈ એક કંપની છે તે આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરે છે. ઇફ ડિમાન્ડ રાઇઝિસ ઇન સમર, કે સમરમાં જો ડિમાન્ડ આઈસ્ક્રીમની વધી જાય તો એને વધારે આઈસ્ક્રીમ પેકેજ પ્રોડ્યુસ કરવાની જરૂર પડે. ઓફકોર્સ a company can increase production by using more raw materials and labors. Okay, so આવી આઈસ્ક્રીમ પ્રોડક્શન કંપની હોય ને, સમર આવે, સિઝન આવે ત્યારે એને પ્રોડક્શન વધારે કરવાની જરૂર પડે તો ઓબ્વિયસ છે આ આઈસ્ક્રીમ મેકિંગ કંપની વધારે લેબર્સ રાખશે એ પિરિયડમાં અને વધારે રો મટીરિયલનો યુઝ કરશે વધારે આઈસ્ક્રીમ પેકેટ પ્રોડ્યુસ કરવા માટે. ઓકે, સો કોઈ પણ આઈસ્ક્રીમ મેકિંગ કંપની હોય તો એ સમરમાં, ચાલો આ સમરમાં આપણે નવી ફેક્ટરીની જરૂર પડશે, એ રીતે ના બને કે અચાનક મોટી કંપનીની રિક્વાયરમેન્ટ ના પડે, અચાનક વધારે કેપેસિટીની રિક્વાયરમેન્ટ ના રહે. શોર્ટ ટર્મ પીરિયડમાં કે શોર્ટ રન માટે જો ડિમાન્ડ ઇન્ક્રીઝ થઈ છે તો ખાલી રો મટીરિયલ અને લેબરનો યુઝ કરીને પણ પ્રોડક્શન ઇન્ક્રીઝ કરી શકે. એના માટે કોઈ નવી ફેક્ટરી કે નવી પ્લાન્ટની રિક્વાયરમેન્ટ નથી રહેતી શોર્ટ પીરિયડ ઓફ ટાઈમ માટે. ઓકે, સો લેટ અસ અન્ડરસ્ટેન્ડ long run costs. On the other hand, long run is a period of time in which quantities of all factors, fixed as well as variable, can be changed. Okay, so long run માં fixed અને variable બધા factor change થાય છે. What is the fixed factor? Fixed factors are factory buildings, heavy machineries, etc. And what are the variable factors? Labors, raw material, etc. So આ બધું લોંગ રનમાં, લોંગ રન મીન્સ વધારે જેમ જેમ આગળ કંપની જૂની થતી જાય અને કંપનીની બ્રાન્ડ વેલ્યુ ઇન્ક્રીઝ થતી જાય માર્કેટમાં તો એમ કંપનીને વધારે અલગ અલગ જગ્યાથી ડિમાન્ડ થવા માંડે અને એ ડિમાન્ડને પહોંચી વળવા માટે હવે કંપનીને નવી ફેક્ટરીની રિક્વાયરમેન્ટ છે લોંગ રનમાં, લોંગ પીરિયડમાં. ઓકે, સો at the long run, company is requiring one more factory as well as more and more production. So આવા ટાઈમે કંપનીને નવી ફેક્ટરીની પણ રિક્વાયરમેન્ટ રહેશે, નવી મશીનરીની પણ રિક્વાયરમેન્ટ રહેશે અને વધારે લેબર્સ અને વધારે રો મટીરિયલની પણ રિક્વાયરમેન્ટ રહેશે. Thus, in the long run, output can be increased not only by using more quantities of labor and raw materials, but also by expanding the size of capital equipment or building a new plant with a larger productive capacity. ઓકે, મેં કીધું એમ કે જ્યારે કોઈ કંપની નવી હોય, ઓકે, તો એને શોર્ટ રનમાં જેમ જેમ ડિમાન્ડ વધે એનું પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું પડે. નવી કંપની હોય તો ઓફકોર્સ એની પાસે એક્સ્ટ્રા પ્રોડક્શન કેપેસિટી હોવાની તો એ ખાલી ઓનલી રો મટીરિયલ અને લેબર વધારીને પણ થોડું વધારે પ્રોડક્શન કરી શકે શોર્ટ રનમાં. ઓકે, પણ જેમ જેમ કંપની માર્કેટમાં
પોતાનું માર્કેટ શેર વધારતી જાય, જેમ જેમ એ કંપનીની પ્રોડક્ટની ડિમાન્ડ ઇન્ક્રીઝ થતી જાય, ધીમે ધીમે એ કંપનીની બ્રાન્ડ વેલ્યુ બનતી જાય અને અલગ અલગ જગ્યાએથી એ બ્રાન્ડ પોપ્યુલર થવા માંડે. ઓકે, સો હવે બ્રાન્ડ પોપ્યુલર થઈ ગઈ છે અને અલગ અલગ જગ્યાએથી હવે વધારે ડિમાન્ડ આવવા માંડી છે આઈસ્ક્રીમની. સો હવે કંપનીને ઇન લોંગ રન, ઇન લોંગર પીરિયડ ઓફ ટાઈમ હવે કંપનીને રિક્વાયરમેન્ટ રહેશે એક વધારે ફેક્ટરીની જે વધારે આઈસ્ક્રીમ્સ પ્રોડ્યુસ કરી શકે. ઓકે, સો લેટ અસ ટેક એન એક્ઝામ્પલ. Let us continue those examples. That is, a company is producing ice cream and becomes a popular brand. હવે આઈસ્ક્રીમની કંપની હવે સેટઅપ થઈ ગઈ છે અને હવે ઘણા વર્ષો થઈ ગયા છે ઇન્ડસ્ટ્રીમાં. સો નાવ this ice cream company is becoming a popular brand. Now their ice cream product is popular in other states also. પહેલા આઈસ્ક્રીમ કંપની નાની હતી અને લોકલી જ ડિમાન્ડ ફૂલફિલ કરતી, કે લોકલ આઈસ્ક્રીમની કંપની હતી તો એ ખાલી સિટી પૂરતી કે કોઈ અલગ અલગ સિટીઝ પૂરતી જ પોપ્યુલર હતી, તો એની ડિમાન્ડ હતી એ અમુક સિટી પૂરતી જ ઇનફ હતી. હવે આઈસ્ક્રીમ કંપની ધીમે ધીમે હવે પોપ્યુલર બની ગઈ છે અને હવે અલગ અલગ જગ્યાથી પણ ડિમાન્ડ થવા માંડી છે ફ્રોમ અધર સ્ટેટ્સ ઓલ્સો. સો નાવ their ice cream product is popular in other states also. So now company expanding its production capacity by establishing another plant for production of more ice cream products. હવે ધીમે ધીમે આ આઈસ્ક્રીમ કંપની વધારે પોપ્યુલર બની ગઈ છે. સો અલગ અલગ જગ્યાથી હવે ડિમાન્ડ આવવા માંડી છે. હવે એ ડિમાન્ડને ફૂલફિલ કરવા માટે હવે કંપનીને નવી ફેક્ટરીની રિક્વાયરમેન્ટ છે. સો હવે આ આઈસ્ક્રીમ કંપની હવે એક નવી ફેક્ટરી નાખશે અને એવું પણ વિચારશે કે હજી ચલો કે એક બે પ્રોડક્ટ્સ વધારી દઈએ. આઈસ્ક્રીમની જે કંઈ પહેલાં ફ્લેવર્સ પ્રોવાઈડ કરતા એની બદલે હવે થોડી વધારે ફ્લેવર્સ એડ કરી દઈએ, થોડું આઈસ્ક્રીમની રેન્જ વધારી દઈએ. ઓકે, સો ધીમે ધીમે કંપની એસ્ટાબ્લિશ થાય છે અને ધીમે ધીમે કંપની એક્સપાન્ડ થાય છે ઇન લોંગ રન. ઓકે, સો that is the meaning of short run and long run. Okay, so શોર્ટ રનમાં જ્યારે કંપની એટલી પોપ્યુલર નથી હોતી ને શોર્ટ ડિમાન્ડને પહોંચી વળવા માટે જે કાંઈ કંપની વધારે લેબર અને રો મટીરિયલનો યુઝ કરે છે અને એનો કોસ્ટ થાય છે, ધેટ ઇઝ નોન એઝ શોર્ટ રન કોસ્ટ. વાઇલ કંપની જેમ ધીમે ધીમે એસ્ટાબ્લિશ થઈ જાય છે અને હવે કંપનીને હવે વધારે એક્સપાન્ડ કરવાની જરૂર છે, નવી ફેક્ટરીની જરૂર છે ફોર મોર એન્ડ મોર પ્રોડક્શન, ત્યારે કંપનીને આઈસ્ક્રીમ મેકિંગ કંપનીને મોર એન્ડ મોર રિક્વાયરમેન્ટ છે પ્રોડક્શનની. સો દેટ દે આર એસ્ટાબ્લિશિંગ વન ન્યૂ ફેક્ટરી ઓર વી કેન સે વન ન્યૂ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ. ઓકે, તો શોર્ટ રનની ડિમાન્ડને પહોંચી વળવા માટે શોર્ટર પીરિયડ ઓફ ટાઈમમાં જ્યારે કંપની નવી છે ત્યારે જો થોડી થોડી ડિમાન્ડ વધે તો એ થોડી ડિમાન્ડ વધે એને પહોંચી વળવા માટે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવું પડે અને એ પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવા માટે ખાલી રો મટીરિયલ અને લેબર્સની જ રિક્વાયરમેન્ટ રહે વધારે પ્રોડક્શન કરવા માટે. બિકોઝ જ્યારે કોઈ નવી કંપની એસ્ટાબ્લિશ થાય તો એની મશીનરી હોય અને મશીનરીની સ્પેસિફિક કેપેસિટી હોય. ફોર એક્ઝામ્પલ, કોઈ એક મશીનરી છે એની કેપેસિટી છે 1 લાખ યુનિટ્સ ઓફ આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવાની. ઓકે, અને કંપનીની પાસે ડિમાન્ડ છે 20,000 યુનિટ્સની આઈસ્ક્રીમની. ઓકે, સો તેને હવે સમર આવેલું અને ડિમાન્ડ વધી, સમરમાં ડિમાન્ડ વધી અને 20,000માંથી 50,000ની ડિમાન્ડ થઈ ગઈ. ઓકે, સો આ એક્સ્ટ્રા જે 30,000 આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવા માટે તે નવી ફેક્ટરી કે નવા મશીનની જરૂરિયાત નથી, ઓનલી થોડાક વધારે લેબર અને 30,000 આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવા માટેનું જે કંઈ રો મટીરિયલ હોય એની જ રિક્વાયરમેન્ટ છે શોર્ટર પીરિયડ ઓફ ટાઈમમાં પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવા માટે. ઓકે, પણ જ્યારે ઇન લોંગ રન કે જેમ જેમ હવે આ આઈસ્ક્રીમની બ્રાન્ડ પોપ્યુલર થવા માંડી અને લોંગ રનમાં 4-5 વર્ષ પછી હવે આ આઈસ્ક્રીમની બ્રાન્ડ વેલ એસ્ટાબ્લિશ થઈ ગઈ છે અને હવે વધારે પોપ્યુલર થઈ ગઈ છે અને અલગ અલગ જગ્યાએથી ડિમાન્ડ આવવા માંડી છે, અલગ અલગ સ્ટેટ્સમાંથી પણ. સો હવે એ ડિમાન્ડને પહોંચી વળવા માટે ફોર એક્ઝામ્પલ
કંપની પાસે મશીનરી છે, એની કેપેસિટી છે 1 લાખ યુનિટ્સ ઓફ આઈસ્ક્રીમ પ્રોડ્યુસ કરવાની. હવે થાય છે એવું કે ડિમાન્ડ વધીને હવે 1,50,000 સુધીની થઈ જાય છે. તો એકી સાથે આટલી ડિમાન્ડને પહોંચી વળવા માટે કંપનીને બીજી નવી ફેક્ટરી એસ્ટાબ્લિશ કરવાની જરૂર પડે છે ઇન લોંગ રન, લોંગ પીરિયડમાં. ઓકે, સો જ્યારે લોંગ પીરિયડમાં જ્યારે પ્રોડક્શન ઇન્ક્રીઝ કરવાની જરૂર પડે ત્યારે નવી ફેક્ટરીની પણ રિક્વાયરમેન્ટ છે, નવા મેનેજર્સની પણ રિક્વાયરમેન્ટ છે, નવા લેબર્સની પણ રિક્વાયરમેન્ટ છે, વધારેમાં વધારે રો મટીરિયલ્સની પણ રિક્વાયરમેન્ટ છે. ઓકે, સો ઇન લોંગ રન there is change in all the factors. Okay, so in long run there is change in all fixed as well as variable factors. Fixed means factories, machineries and all. Then what are the variable factors? Labors, raw materials, etc. Okay, so in long run માં કંપનીને બધા કોસ્ટ થશે. નવી ફેક્ટરીનો થશે, નવી મશીનરીનો યુઝ કરવા માટે કોસ્ટ થશે, વધારે લેબર્સ જોશે, વધારે મેનેજર્સ જોશે આવી નવી ફેક્ટરીને મેનેજ કરવા માટે. ઓકે, સો લોંગ રનમાં કંપનીને કોસ્ટ ઇન્ક્રીઝ થશે અને શોર્ટ રનમાં તો ખાલી લેબર્સ અને રો મટીરિયલ ઇન્ક્રીઝ કરવાથી જ પ્રોડક્શન ઇન્ક્રીઝ થઈ શકે છે. ઓકે, સો શોર્ટ રનમાં એ કોસ્ટ હશે એ ઓછો હશે, વાઇલ લોંગ રનમાં કોસ્ટ કંપનીને વધી જશે. ઓકે, આઈ થિંક હવે તમને આ ટોપિક ક્લિયર થઈ ગયો હશે. સો that's it for today. I would like to end up this session with motivation, that is, the key to success is to focus on goals, not obstacles. Okay, so in our next lecture we are going to start with new topic, that is fixed cost as well as variable costs. Okay, so thank you so much students. I hope you are referring all the lectures. So in our next lecture we are going to understand one of the important topics, that is fixed cost, variable cost and total cost. This is a very much important topic for your exam. Okay, what is the fixed cost, variable cost and total cost. Okay, so basic idea behind this lecture કે તમે short run cost અને long run cost નો meaning સમજો કે જ્યારે આગળ લોંગ રન કોસ્ટ સમજવાના આવશે, લોંગ રન કોસ્ટ કર્વ્સ સ્પેશિયલી જ્યારે સમજવાના આવશે ત્યારે તમને લોંગ રન કોસ્ટનો મિનિંગ ક્લિયર થઈ જાય. ઓકે, સો આગળના જે કાંઈ ટોપિક્સ છે તે આ શોર્ટ રન કોસ્ટ અને લોંગ રન કોસ્ટ સાથે કનેક્ટેડ છે. ઓકે, એકબીજા ટોપિક ઉપર બીજા ટોપિક ડિપેન્ડ કરે છે. ઓકે, સો ધેટ એ બધું તમને માઇન્ડમાં લિંક થઈ જાય. સો જ્યારે પણ ફિક્સ કોસ્ટનો કર્વ, વેરિયેબલ કોસ્ટનો કર્વ અને ટોટલ કોસ્ટનો કર્વ જ્યારે નેક્સ્ટ લેક્ચરમાં હું તમને શીખવાડું ત્યારે બની શકે તો નોટ્સ સાથે લઈને બેસજો, સો દેટ યુ કેન રાઇટ ડાઉન ઓલ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ એન્ડ યુ કેન ડ્રો ધ કર્વ ઓલ્સો. ઓકે, સો દેટ્સ ઇટ ફોર ટુડે. Thank you so much students. Have a nice day.